બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. ભાઈઓ, તાજેતરમાં આપણે ત્યાં 3 મયત થઈ ગયા અને આપણી રાબેતા મુજબ જે આપણી રીત છે એમ આપણે ત્યાં મયત થઈ જાય કે આપણા મોબાસાવાળા કોઈ ભાઈ અત્યારે નહીં તો બહાર ગામ પણ મયત થઈ જાય એનું આપણે એને યાદ કરી અને બે શબ્દ બોલીએ. તો ભાઈઓ, પ્રથમ હું યાદ કરીશ અમારા કુટુંબના વડીલ, અમારી મા, અમે એને ભાભી કહેતા હતા, સતીભાઈને મરહૂમ મોરદાર ઝેરાભાઈ અને પ્યારા ચાચે મુસ્તકીમની માતાજી. ભાઈ, અમારી કુટુંબની એક શોભા હતી, અમારું કુટુંબનું એક પિલર હતું, અમારી કુટુંબની જરાક ખાતીબારી હતી કે અમારી પાસે હજી એક માં છે. અલ્લાહ એની મસ્જિદ પોતે જાણી છે, તો અલ્લાહ એને બોલાવી લીધા અને આઈ થિંક શી ઇઝ ગોઈંગ ટુ અ બેટર વર્લ્ડ ધેન ધીસ વન. ભાઈ, હું એક એકના પાછળ નહીં પડાવું, બીજાના સાથે પડાવી. પાછળ બીજા ઝેરાભાઈ પણ આપણે ગુમાવ્યા. એ ઝેરાભાઈ અહીંયા અમારા ઝેરાભાઈ મમ્મદ તકીની ઘરવાળી અમારા ફ્લેટમાં રહેતા હતા. એવન પણ મોટી ઉંમરના હતા, અમારા ફ્લેટની શોભા હતા. કાંઈ પણ પૂછવું કરવું હોય તો ઝેરાભાઈનો દરવાજો ખટખટાવીએ અને એના પાસેથી સલાહ સૂચના અને લઈ. અને છેલ્લું ભાઈ, આના માટે તો કેટલું બોલવું એટલું ઓછું છે. પહેલાં હું મારી વાત પર્સનલ રિલેશન કહું. હું જ્યારે કલોલીની પ્રાઇમરી સ્કૂલમાં સ્ટાન્ડર્ડ 7 પતાવીને અલજીનામાં ગયો ત્યારે અલજીનામાં ફોર્મ 1 to ફોર્મ 4 હતું. હવે પહેલાં જે ગયા તો ફોર્મ 4ના છોકરા 6 ફૂટ 7 અમે તો ટીટોળિયા હતા એટલા બધા, તો બીક લાગતી. તો ત્યાં હતા હૈદરભાઈ. હા, શું તું આવ્યો છે? ગભરા નહીં, મેં હું ના. હૈદરભાઈ કે અમારે ઇસ્નાસીઓની છાતી પડી ગઈ. હૈદરભાઈ અલજીના સ્કૂલના નંબર 3 બેટ્સમેન હતા. અલજીના સ્કૂલની ક્રિકેટ ટીમનું વાત કરું. આપણી ઇસ્નાસી સ્પોર્ટ્સ ક્લબ ધ બેસ્ટ ટીમ એટ તે ટાઈમ હતી અલીદીના સ્કૂલ સામે આપતી. કારણ કે અલીદીનામાં 11માંથી 7 ઇસ્નાસી રમતા હતા. જે ઇસ્નાસી ક્લબમાં હતા. વડોદરાનો ચાન્સ ન મળે કે અમે દે કાન પ્લે ફોર ધ ક્લબ બિકોઝ ઇન ધ સ્કૂલ. હેડમાસ્ટર બોલાવીને કેમ મારે. હૈદરભાઈનો બહુ સારો હતો, બહુ હેલ્પફુલ હતા. હું જ્યારે શરૂઆત કર્યો વર્ષો પછી કુરાન ખાનીમાં રમઝાન મહિનામાં, તો એ અમારા ઇન્ચાર્જ હતા, કુરાન પઢાવે. ભૂલ થાય તો આમ ત્યારથી હસતા હસતા સમજાવે. અને ઇટ વોઝ એ ગ્રેટ ફૂટબોલ, ગ્રેટ વોલીબોલ પ્લેયર. એક ફેરે મોમ્બાસા અમે મોસી સામે રમતા હતા અને મોસીને મારતા હતા. તો મોસીવાળા હૈદરને બોલાવ્યા. હૈદર સેન્ટર રમતું વાં ગ્રાઉન્ડ હતું. હૈદર યુ કાન્ટ પ્લે ફોર મોસી. મને તો હું રહું છું, હવે મને મોસીમાં રહેવું પડશે. ને અમને ખાવું માર્યા. હૈદરભાઈ ક્રિકેટર હતા, એમ્પાયરિંગમાં હતા, ચેરમેન હતા. એટલે હું કેટલું કહું એટલું ઓછું છે. તો ભાઈઓ, હું વધારે બોલવું એ પહેલાં એક કુટુંબના મારી ભાગ વિશે તો મેં બોલી લીધું. હું આ ભાઈને કહીશ કે તમારી માતાજી ઝરાભાઈ વિશે બે શબ્દ બોલે. અહીં આવો. First of all, I am very grateful to media, all of you, to give me a chance. I am very thankful to everyone. Inshallah, let us remember all Marhoomeen and du'as and Fatihah. Al-Fatihah. હવે આપણા જ પોતાના મોસીમભાઈને રિક્વેસ્ટ કરીશ કે બે શબ્દ મારું હૈદરભાઈ વિશે બોલે. બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. રબ ઇશ્રહ લી સદરી વયસ્સિર લી અમરી વહલુલ ઉક્દતમ મિન લિસાની યફqahu qawલી. અમારા કોમના બધા વડીલો, મારા ભાઈઓ, સલામ અલૈકુમ. પરવરદિગાર કુરાનમાં સૂરે બકરામાં 155 અને 157 આયતમાં આપણે હિદાયત આપે છે. વલનબલુવન્નકુમ મિનલ ખૌફ વલ જૂ ونقص من الأموال والأنفس والثمرات
કે અવશ્ય અમે તમારી ઇમ્તિહાન લઈશું, ચાહે માલથી કે ખોફથી કે ભૂખથી કે મૌતથી અને તંગીથી. પણ એ રહેમ પરવરદિગાર એ જ આયતમાં વબશિર હિસાબે જે સબર કરવાવાળા હોય એ લોકોને તમે ખુશામદી કરો. અલ્લઝીના ઇઝા અસાબતહુમ મુસીબતુન, જેના ઉપર મુસીબત આવે તો એ કહે કે અમે અલ્લાહથી છે ને અલ્લાહ પાસે જ પાછા જાશું. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. કે આપણા માટે આયત છે, આપણે કરીએ છીએ ભાઈ આગળની ને પછવાડાની આયતમાં ઘણી હિદાયતો છે. આ એક કોમ છે, એક ફેમિલી છે, એમાં ઘણી મયત થઈ ગઈ છે. આજે મને 2 દિવસ પહેલાં ખબર પડી કે મુસ્તકીમીમાં જે અમારી અંટી હતી, અમે બધા એમાં ઈગલ ટાવરમાં દરવાજા પર ભેગા થતા હતા. એ ઉપર કોઈ દિવસ જ્યુસ મોકલાવે, કોઈ દિવસ તો પછી આગળ એ કહે છે આયતમાં કે ઉલાઈકા અલૈહિમ સલાવાતુન મિન રબ્બિહિમ વ રહમતુન વ ઉલાઈકા હુમુલ મુહ્તદૂન. એ લોકો છે જેના ઉપર ખુદાની રહેમત છે, મરસી છે, અને આ લોકો છે તે ગાયબ છે. તો જ્યાં આવું મરહલો હોય કે કોમનો, ઘરનો, પાપ જેનો સાયો ઉઠી જાય, તો અલ્લાહ એના માટે આપણે તૈયારી કરીએ છીએ કે આપણે આ કુરાનના અંદર હિદાયત આપી દે છે. તો દિલ તો રોશે, એ અહેસાસ થશે. એ ઘરના અંદર જ્યાં બી એને અલહમદુલિલ્લાહ ઘણા આપણે વડીલો છે, તો જ્યાં એ કોઈ ઘરમાં વડીલનો સાયો, વડીલનો પડછાયો કે વડીલની પ્રેઝન્સ ચાલી જાય તો એકદમ સી સન્નાટો લાગે, એક વોઇડ જેવું લાગે. અને આપણે જાણીએ છીએ કે અલ્લાહે આપણી હિદાયતની સબરનું આપ્યું, આપણે જાણીએ છીએ કે ઇન્શાલ્લાહ આ દુનિયાથી જઈને આગળ બહેતર દુનિયા છે ને અલ્લાહ બધા મરહૂમોને મગફિરત અતા કરે અને બરઝખમાં અલ્લાહ દરજા આપે. પણ આપણે તો એ અહેસાસ થાય સાયોમાં. પણ પછી અલ્હમ્દુલિલ્લાહ ડેડીનું જેમ થયું કે આરામથી એના પોતાના ઘરે બસ ફજર બાદ થોડીક વાર લેતા હતા, તો પાછા ઉઠા નહીં. એ કરમ અહીંયા કેવું પડશે કે દુબઈ જમાતની મહેનતોથી કદાચ તમે લોકોને કોઈને અમુકને ખબર નહીં હોય, દુબઈમાં મયત મળવું ને બરી કરવાનું પરમિશન એ જ દિવસે મળવું આસાન નથી. તો એ લોકોએ અલ્હમ્દુલિલ્લાહ કરી આપ્યું. તો અમે એ જ શબે જુમાના જ ડેડીને અમીના બાજુમાં દફનાવી શક્યા. તો એ લોકો બે હવે ઇન્શાઅલ્લાહ પાછો અલ્લાહના રામમાં જોડાઈ ગયો. અહીંયા એટલું જ ખાલી મને કહેવું છે કે આ જે આપણી રીત રિવાજ છે, અલ્લાહ એને બાકી રાખીએ, કેમ કે આ આપણી મોમ્બાસાની મોહબ્બત છે અને પરંપરા છે કે જ્યાં સુધી મોમ્બાસાનો જન્મ થયું હોય કે મીઠી સાથે લાગેલું હોય, તો પછી દુનિયામાં ક્યાંયની મયત થાય આપણે અહીંયા મળી અને એને મરુને યાદ કરીએ અને થોડી દુઆ કરીએ અને એકબીજાને તસલ્લી આપીએ. તો એ આપણી જે આ રીત ચાલી રહી છે, શું કયા શબ્દથી કહી શકું, પણ એમાં ઘણી દિલની ઠંડક કોમને અને ફેમિલીને આવે છે અને વરે છે. અને એ ઉપરાંત જે મેસેજીસ આવ્યા, હું અગર કહી શકું તો આમ જે રીતે બારિશ આવી મેસેજીસની, કે હું મયત પછી અમે જ્યારે ઘરે પહોંચ્યા તો ખાલી થોડો વોટ્સઅપ પર નજર કર્યો તો કંઈક 200 મેસેજીસ હતા મારા વોટ્સઅપમાં. દિવસ આટલા બધા અમે જોયા નથી. ક્યાંયથી કોઈ ફોન નંબર અને અનેક, જો અગર ટોરોન્ટોથી કે ન્યુયોર્કથી કે ઓર્લાન્ડોથી કે લંડનથી કે પણ મોમ્બાસાવાળા ક્યાંયથી નંબર ગોતીને કાંઈ ને કાંઈ મેસેજ મોકલાવ્યા. કોઈ યાદ કર્યું કે 40 વર્ષ કુરાન ખાનીમાં કિંમત 13 અમે એના નીચે કુરાન અમારું આગળ વધાર્યા. કોઈ યાદ કર્યું કે મેં વોલેન્ટિયર કોપમાં એ જ્યારે કેપ્ટન હતા અને ચેરમેન હતા તો એના નીચે સર્વ કર્યું. કોઈ યાદ કર્યું કે એ ક્લબના સ્પોર્ટ્સ સેક્રેટરી હતા અને વાઇસ ચેરમેન હતા. અને બીજા ઘણા યાદ કર્યા કે એની અમ્પાયરિંગ હતી ઘણા વર્ષો, 16 વર્ષ લગભગ એ
પોસ્ટ ડિવિઝન ક્રિકેટ એમ્પાયર્સ એસોસિએશનના ચેરમેન હતા. અને એની જે ફેર પ્લે હતી, મને એક ચીજ યાદ છે કે ઘણા વખત કે આપણી મોટી ગેમ છે, તમે સિનિયર અમ્પાયર છો કે જાફરી મારા ખૂનમાં છે. અને પોતાને એવી પોઝિશનમાં નથી રાખવું કે આપણી ક્લબની નસરીનને ખબર હશે, ફઝલીભાઈને ખબર હશે, લોકો બધા સિનિયર ટીમના, બાકી કોઈને હું રિયાઝભાઈ છે, એટલે બધા સિનિયર આપણા એ ટીમના જે ચમકતા દિવસો હતા, ઇન્શાલ્લાહ અલ્લાહ કરે પાછો આવી જશે. તો એ કે નહીં કે આઈ ડોન્ટ વોન્ટ ટુ પુટ માય સેલ્ફ ઇન દેટ પોઝિશન કે અમારો દિલ ખેંચાય, કેમ કે ખેંચાશે. જાફરી મારા ખૂનમાં છે, હાલાકી ભલે હું ફેર પ્લેનો સિદ્ધાંત પર છું, પણ દિલ ખેંચાશે. એ ના હતા એ મેચીસ. મને યાદ છે કે રમઝાનમાં તો અમે હાટલી એને જોઈ, કેમ કે એ ફટાફટ ટેબલ પર બેસી ઇફતાર ફાસ્ટ ખાઈને એને શુઅર કરવાનું હોય, એ 7:30 વાગે ટાઈમ ઉપર કુરાન ખાઈને ચાલુ કરે. અને જ્યારે લગભગ 15 વર્ષ પહેલાં એ બીમાર કર્યા અને એને બાયપાસ માટે લઈ ગયા હતા, તો હું જ્યારે અમે અહીંયા આવ્યા તો માણસો યાદ કરતા હતા એની ઇન્નલ્લાહ મલાઇકતુ જે હૈદરીને પહેલાં હુસૈનીને પછી હૈદરીમાં હતી. તો આ બધા મેસેજીસથી એટલું આમ આપણે કહીને દિલ ઉપર મરમ અને ઠંડાઈ થોડી ઘણી આવી. અને હમણાં નવેમ્બર સુધી તો તમે બધા મહિલા છો એને અહીંયા હતા. આપણે જ્યારે અલહમદુલિલ્લાહ સેન્ટેનરી ક્લબની કર્યા તો એને અહીંયા જમાતે રેકગ્નાઇઝ કરી થોડી સર્વિસીસ અમ્પાયર, રેફરી, કુરાન. તો એ જો મોમેન્ટ એને હતું ને, એ સોરી હતું, કાફી ભારે હતું. તો જ્યારે જાતા હતા તો કે એ બહુ ભારે આમ કરી. પછી જ્યારે અમે એને કીધા કે અમે આવી રહ્યા છીએ કે અમારી છોકરીઓ મોમ્બાસાને રિપ્રેઝેન્ટ કરી રહી હતી સ્પોર્ટ્સ ફેસ્ટિવલમાં, તો એ કીધા કે ઓલું મને લાવી દેજો. તો એ પાછું મંગાવ્યું. અમે જ્યાં લઈ ગયા તો એ બધાને બતાવ્યા. અને જે દિવસ એની રૂમમાં હું બેઠો હતો સવારના, તો એના ડ્રેસિંગ ટેબલ પર એને રાખ્યા. તો એ એટલું એને દિલમાં હતું, એટલી એની ખુશી થઈ. એને આ એની કોમ એની હતી, એની દિલ એને ઓલવેઝ અહીંયા છે. હું પાક છે તો ઘણી ચીજ તો શીખા એના પાસેથી. 2 ચીજ ખાલી અર્જ કરી શોર્ટમાં. અવ્વલે વખત ઉપર સલાતમાં જવાની હતી, તેની હજી વાર આવી, કસાજી વાર ના આખરે વખત મરે છે ને અલ્લાહ ગયા. અલ્હમ્દુલિલ્લાહ એ અમારામાં એને ઇન્ગ્રેન કર્યું. બીજું મને લાગે છે હજી તો આલિબી નહીં થયા હોય, લોરેટોમાં હતા, તો એ વર્ષે અમે ફાઇનલમાં પહોંચ્યા ઇન્ટર સ્કૂલ્સમાં. હવે એ ફાઇનલ ઇન્ટર સ્કૂલ્સની 40ના દિવસે છોકરાઓ નતા, એ અશુરો તો ના 40 ના મુનાસિબ છે જ નહીં કે આ દિવસે તમે રમીશું. આ દિવસ આ બૈત સિવાયા રહ્યા થઈને કરબલા પહોંચે. આ દિવસ શહીદોના સર, આ અશુરાના બરાબર છે. એબ્સોલ્યુટલી ટોટલી રિફ્યુઝ અમે ફોરફિટ કર્યું. તો આ થોડા વસ્તુ બાપની શિખામણ હોય યાદ આવે. અંતમાં છેલ્લે હું એટલું કહીશ કે લગભગ એની જિંદગીની 70 વર્ષ તમારા વચ્ચે એને ગુજાર્યા છે. તમે ઘણા એને કદાચ મારાથી બી વધારે ઓળખતા હશો. એના ઘણા દોસ્તારો અહીંયા છે, જેમ માસુમન કરે કહી ગયા. અને એના ઘણા બધા વન્ડરફુલ મેમરીઝ હતા. સાથે એની બહુ સ્ટ્રેટફોર્ડ માણસ હતા. ઘણા મને કીધા છે જેની ચીન હાથે હતા કે એને થાય કહી કે દિલમાં ના રાખે. તો એક છોકરાના હિસાબે હું તમારા પાસે વિનંતી કરીશ, બેક કરીશ કે અગર કદાચ અંજાનામાં એની આ સ્ટ્રેટફોર્ડપણુમાં કદાચ ક્યાંય તમને દિલ દુખાવ્યા હોય, તો આ કોઈ આસાન જિંદગી નથી. આપણે આપણું કંઈકનો વસીલો લે અને દર્જાની જિંદગી છે. હવે આગળ તમે લોકોને વિનંતી કરીશ કે થઈ શકે તો તમારા દિલમાં અગર ક્યાંય તમને ચોટ કર્યા હોય તો માફ કરી દેજો. કાંઈ એના ઉપર તમારું લેનો દેનો હોય તો પ્લીઝ અમારા ફઝલેબાસભાઈ છે, જે મારી બેનના હસબન્ડ છે, હું છું, એમને પ્લીઝ તમે ધ્યાન ખેંચો. એના ઉપર એ વબાલ હટી જાય. બધા મરહુમો માટે આપણે દુઆ કરીએ. અને પાછળથી હું કહીશ કે આ મરહુમ મોહમ્મદ કે અબ્દુલ્લાહજીની કુટુંબ, મારા મરહુમ પિતાજીની રૂહ, મારી માની રૂહ, મારી બેન અને મારા
ફેમિલીના વડીલ ફઝિયાબાસભાઈ, મારા ભાઈ રિઝવાન અને એની મોહતરમા અને હું ને મારી વાઈફ અને દેવીના 11 ગ્રેન્ડચિલ્ડ્રન ને 4 ગ્રેટ ગ્રેન્ડચિલ્ડ્રનના બિહાફ ઉપર હું સિનિયર સિટીઝનનો ઘણો આભારી છું કે એને આ મોકો આજે ગોતી અને ડેડીને રેકગ્નાઇઝ કર્યા અને કેવી બિફિટિંગ જગ્યામાં જે એના ખૂનમાં હતું જેના માટે ચેરિશ કરતા. અગર તમારી રજા હોય તો એક છેલ્લો હું સંદેશો એ દઈશ કે ઘણા મેસેજીસ જ્યારે મને આવ્યા ને તો આંખમાં આંસુ તો આવ્યા, સામે એક ખ્યાલ આવ્યું કે અગર કાશ આ હું એની બેઠા હોત ને હું એના મેસેજીસ વાંચી દો તો એને એટલી ખુશી. તો હું એક ખ્યાલ મૂકી દઉં છું તમે લોકો પાસે કે આપણા ઘણા બુઝુર્ગ કોમના ખિદમતગાર છે જેને મોજૂદ છે. પરહેપ્સ આપણે આ હર સેશનમાં છેલ્લી 5-7 મિનિટ એવી રીતના રાખીએ. આપણે શું કામ ખોબરે છે કે માણસ ચાલી જાય? આપણે તો અકીદો છે કે રૂહ છે ને રૂહને અહેસાસ છે ને જોઈ રહી છે. પણ આ ઉંમર જ્યારે જાય થાય છે અને ખબર છે લોકો ખબર વધારે મારાથી જાણો છો તકલીફ થાય અને યુ ફીલ યુ સ્પેન્ડ યોર લાઈફ. તો આ સભા આપણે જ્યાં કરીએ છીએ તો એમાં 5 મિનિટ આપણે ઈચ વન ઓફ અસ એવરી અધર વીક અને વોટ્સઅપ છે આજે તો બધા એનોનિમસલી લોકોના કદાચ ઓપનલી ના દેવું હોય તો લોકોના મેસેજ કે લોકોના મેમરીઝ જેવી રીતના આજે તમે મેમરી આપી ગયા ડેડીની માસમાં. તો મે બી ધીસ જસ્ટ અ સજેશન કે અગર આપણે હયાતીમાં જ એકબીજાને એ એકનોલેજ કરીએ તો આપણે શું થશે એમાં ઘણી વસ્તુ થશે. કોઈ ડિટેલ જવામાં જરૂર નથી પણ એ લોકોને બી કોન્ફિડન્સ આવશે, જવાનીઓને બી એન્કરેજમેન્ટ આવશે બાય સીંગ ધેટ રેકગ્નિશન. અને આઈ એમ શ્યોર કે ધી ઇન્ડિવિજ્યુઅલ્સ મેં તમારા 2 મિનિટની રજાથી ઘણી વધારે લઈ લીધી. અંતમાં બસ એટલું રિક્વેસ્ટ કરીશ કે આપણે બધાએ ત્રણેય અરવાહને જે આપણે યાદ કરી રહ્યા છીએ અને બધાએ અરવાહ માટે દુઆ કરીએ, મગફિરતની અને એક સૂરે ફાતિહા કરીએ. થેન્ક યુ મોહસિનભાઈ. ગુલામલીભાઈને કે બધા મરહૂમીન આપણા અને બીજા માટે ફાતિહા બોલો. أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم. We request for your help for all the 3 Marhoomeen along with full Marhoomeen. May Allah subhanahu wa ta'ala elevate their status in the vicinity of Jamadee Marhoomeen and grant the families sabr and forbearance in these difficult moments. Request for Surah Al-Fatihah for all the Marhoomeen. Al-Fatihah. વાહ સલ્લી અલા મુહમ્મદ વ આલિ મુહમ્મદ. ભાઈઓ હવે આપણે બેક ટુ ધ વર્લ્ડ આવી જઈએ. આજે આપણે ભેગા થયા છે બીબી ફાતિમા ઝહરા અલૈહિ સલામની વિલાદત ઉજવવા માટે. અને આપણે ત્યાં બીજા કાર્યરત મેરેજ પણ છે તો એની ખુશી છે આપણે. તો આપણે ગુલામલીભાઈને રિક્વેસ્ટ કરશું કે ટૂંકું નાનું પ્રવચન કરીએ. أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على محمد وآله الطيبين الطاهرين اللهم صل على رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي بسم الله الرحمن الرحيم اللهم صل على فاطمة وأبيها وبعلها وبنيها وسر المستودع فيها بعدد ما أحاط به علمك. O Allah, bless Fatimah, her father, her husband and her children, and the deposited mystery in her to the extent of all that is encompassed by your knowledge. This is the salawat of Bibi Fatimah Az-Zahra salamullahi alayha, and is among the implemented supplication for obtaining one's demands, and it should be recited for 530 times in some riwayat. In other riwayats it's 580 times, but as many times as you can recite this salawat, please do so, because this is a very effective salawat. Now there is a line in this salawat
which says وَالسِّرِّ الْمُسْتَوْضِعِ فِيهَا, and the deposited mystery in her. Nobody knows what this mystery is except Allah subhanahu wa ta'ala. Some ulama say that this is the advent, the reappearance of our 12th Holy Imam, Ajjalallahu ta'ala farajahu sharif. He will come and tell us the mystery that was there with Bibi Fatimah. Some say that it is Allah Himself who has this knowledge and it will only be disclosed on the day of Qiyamah. Nobody knows so far for this mystery, but as much as we can, we try to learn and gain ma'rifah of the Ahlul Bayt, and especially of Bibi Fatimah Az-Zahra salamullahi alayhi. Now, looking at the crowd, I am told to make this humorous as well. So, looking at the crowd, I remembered an anecdote which I would like to share with you. Once a young Zakir was advised to deliver a majlis in an Imam Barga in Zanzibar by an elder of the community. The Zakir was very young, and to deliver a majlis in Zanzibar was a very trying task, because the audience in those days was highly educated and well versed in religion. The Zakir therefore refused to speak due to this reason. So the elder then told him in Swahili, he said, "Fikiria hao ni punda gamia." So my thoughts today will be looking at the crowd. It's very well educated and well versed in religion as well. I will think that I am the most learned and you are all punda gamia. I'm not going to translate this in English. Sayyidah Fatimah Az-Zahra salamullahi alayha is a beacon of piety and resilience, emerged from the union of two great individuals, the Holy Prophet and Sayyidah Khadija. Their exemplary lives and virtues provided a nurturing environment for Sayyidah Fatimah's growth both spiritually and intellectually. The Holy Prophet was instructed to refrain from approaching Sayyidah Khadija for 40 days, during which he engaged in intense worship, elevating his spiritual connection. Subsequently, the Holy Prophet was presented with a heavenly gift on the completion of the 40th day with delicate dates and grapes. This heavenly food, distinct from ordinary nutrition, played a role in the creation of Sayyidah Fatimah. The Holy Prophet, guided by Jibreel, then proceeded to Sayyidah Khadija's house, initiating the miraculous process of Sayyidah Fatimah's conception. Now this small incident shows us that there is a profound connection between spiritual, the divine, and the physical aspects of human existence. Sayyidah Fatima's creation was a result of unique combination of heavenly sustenance and the union of her parents and in a state of elevated spirituality. So there are three things here. One is the elevation in spirituality, and this comes hand in hand with the food that we eat. It's very important, and whatever we eat is what our children will become. So if we are eating halal, our children will inshallah be pious and lovers of Ahlul Bayt alayhim salam. But if it is on the other side, then the product is also likewise. It will be of the enemies of Ahlul Bayt alayhim salam. And this also shows us the incredible relationship between the Holy Prophet and Sayyidah Khadija. The sacrifice of their physical proximity during the 40 days as commanded by Allah subhanahu wa ta'ala intensified their longing for each other, fostering a deep spiritual connection that transcended the earthly reality. Sayyidah Fatimah Az-Zahra was born 5 years after the initiation of prophethood, Bi'tha, and 3 years after the Holy Prophet's ascension to heaven, which is Mi'raj. When Sayyidah Khadija was about to deliver, she sent for the Quraysh women to help her give birth to her child. They refused and said that we will not help you because you became the wife of Muhammad. These were all the people who were against the Holy Prophet because of him bringing in the religion of Islam. So they refused to help because she was Muhammad's wife.
In the meantime, 4 women entered the house. Their beauty and brilliance cannot be described. One of them said, I am your mother Eve, Sayyidah Hawa salamullahi alayha. The second one said that I am Asiya bint Muzahim, Sayyidah Asiya, the wife of Fir'aun. The third said, I am Sayyidah Kulthum, Nabi Musa's sister. And the fourth said that I am Sayyidah Maryam bint Imran, Nabi Isa alayhi salam's mother. We have come to deliver your child. And Sayyidah Fatimah was then born in a prostrating position in sajda, raising her finger, proclaiming the Shahada, La ilaha illallah. Sayyidah Khadija gave her children to other women for nursing, but Sayyidah Fatimah, when she was born, Sayyidah Khadija herself nursed her. Again, the mother plays a very important role in the upbringing of children, and this is a lesson for us as well. Now, there was once a person who had lost his camel and wanted to announce in masjid after Salatul Jummah on Friday that he has lost his camel, and if anybody has seen it, to please report to him. This person, like myself, had never spoken before in public. I don't often speak in public. So he went home and tried to rehearse what he was to say, which is only 1 or 2 lines. Salam, salam, bhaiyo, kisi ne mera oont dekha hai. Salam, salam, bhaiyo, kisi ne mera oont dekha hai. Only 8 words. So when he came to the mosque on Friday, he said, oont, oont, kisi ne mera salam dekha hai. So this is exactly what happens to people like us. That when we want to say something, we end up saying something else. So if I end up saying something else which is not correct, please come and correct me. Ne je a unt je koege to ek fere I unt ek fox na base gyo ne I betata baraza ma betata unt ne fox. Ne unte fox ne kidu ke jo alokane popat ni chonch adiche. Putra ni punch wanki છે ઓસ્ટ્રિચ ની ડોક આડી છે એમ જ બધાયના બારામાં બોલ્યા કર્યું. પછી ફોક્સે એને કીધું, અરે ભાઈ એ લોકોને અલ્લાહે એક ભાગ ખાલી આડા દીધા છે, પણ તારા તો 18 વાંકા છે. તો the moral of this is આપણે હંમેશા પોતાનું જોવાનું, બીજાનું બોલવા પહેલા. Now to end my talk, I have a small activity which is to show you the status of Sayyidah Fatimah Az-Zahra salamullahi alayha. There are 3 ahadith which 3 authentic ahadith regarding family relationships. So the first ahadith is a son is a ni'mah and a daughter is a rahmah. So we will take this one word, rahmah. The key word in this hadith is rahmah. And then getting married completes the iman faith of a person. So this is the second hadith. And the third one is the feet of a mother are Jannah, paradise for her children. This is the third hadith. Okay? Now consider the following other 3 ahadith from the Quran, ayah or authentic hadith about the family of Sayyidah Fatimah. Regarding Rasulullah, Quran says, we did not send you but as rahmatul lil alameen, mercy to all the world. And regarding Imam Ali, the husband of Sayyidah Fatimah, in the battle of Khandaq, the Holy Prophet said, kulli iman, complete faith is in opposition to kulli kufr, complete disbelief, when he went to fight Amr ibn Abdul. And the last hadith is regarding Imam Hassan and Imam Hussein alayhi salam. The Holy Prophet said, Al-Hassan and Al-Hussein are the Sayyidah Shababi Ahlil Jannah, leaders of the youth of paradise. Okay, now combine these 6 ahadith for the conclusion on the status of Sayyidah Fatimah. Sayyidah Fatimah is the Rahmah
for Rahmatul Lil Alameen, the daughter of the Holy Prophet sallallahu alaihi wa alihi wasallam. She completes the iman, the faith of kull iman. She is the wife of Imam Ali alayhi salam. And she is the Jannah. She is the mother of Sayyidah Shababi Ahl Jannah. She is the mother of Imam Hassan and Imam Hussein alayhi salam. Leaders of the. Please recite the salawat. I can go on and on about Sayyidah Fatimah, but what an exalted and incomprehensible status of Sayyidah Fatimah in such a short lifespan of 18 years. And जो पंजतन सिमट गए तो एक जात बन गई, जो पंजतन सिमट गए तो एक जात बन गई, वो एक जात फैल कर ये कायनात बन गई। अली की हम निवाला है, अली की हम पियाला है, हसन को जिसने पाला है हुसैन का हवाला है, वो पाक सैयदा है फातिमा सल्लल्लाहु अलैहि मुहम्मद व आलि मुहम्मद। गुलामली जियो जियो, सुभान अल्लाह, जियो गुलामली जियो। ગુલામલી ભાઈ આપણા હિડન ટ્રેઝર છે. હું એની સાથે કામ કર્યું છું. વેરી રિલિજિયસ માઇન્ડેડ, હાઈલી ક્વોલિફાઈડ એકાઉન્ટન્ટ. અમે જ્યારે કામ કરતા હતા ત્યારે યાર એક સેટ આમમાં આમ ન કરવા દે, અને રિલિજન વગર કાંઈ ના હાલે એનું. આ સ્કૂલમાં જેટલું રિલિજિયસ નવું જોઈએ છે બધું દુઆ કરવાની. તો ભલે એના માટે એક સલવાર. હવે આપણા વહાબભાઈને કહીશ એક મુનાજાત કરો. अज़मत जनाब सैयदा सलामुल्लाह अलैहा पर बाबा से बुलंद सलावत। फातिमा उम्मे अबीहा बिन्ते पैगंबर खैरुन निसा, वो है सिद्दीका सदका मैंने तेरे दर से लो लगा ली। ऐ मेरी बीबी जिन गोदियों में औलाद है सब तेरी अता है। बीबी ज़हरा
उन माओ को तू दे सब्र बीबी, वो फिर न देखे औलाद का गम। ऐ मेरी बीबी, उस माँ को कोई गम ना हो जिसको ये गम मिला हो। बीबी ज़हरा ये दुआ है आपके दरबार में। बीबी ज़हरा ये दुआ है। बराए का मुझे दुआ बाबा से बुलंद सलावत। ભાઈઓ હવે આપણી પાસે ઘણા મહેમાનો હોય છે, કાલે આપણે એમાં ઘણું મોટું ફંક્શન ચાલવાનું છે. તો પહેલાં મારા પર્સનલ મહેમાનને હું બે શબ્દ બોલે પછી આગળ વધુ. અબ્દુલ રસૂલ કલ્ફાર ભાઈઓ અમે સાથે મોટા થયા છે લોકોનીમાં. મોટી પાટલું પગમાં ચંપલ ને પહેર્યા છે. તમને ઓળખાણ આપું, અમીનાભાઈ, શેનીનાભાઈ, ડૉક્ટર યુસુફલાભાઈ આજે આવ્યા છે. એક શબ્દ બોલું. I don't need a speaker. I can just say a few words in English. It's my pleasure to be here with the audience of our community. It's such a pleasure that Mansur told me up the other day, Tuesday, he said, "Can you recognize my voice?" And I was wondering, now who is this person calling me at that time? He said, "It's going to cost you a dinner." I said, "No problem, tell me who you are." So he said, "Look, I'm your old colleague. In Old Town, we have studied together." Then I realized it was Masood. It was my pleasure to hear from him, and he asked me to join today in this event. It's a pleasure to be in this in this event of the Fatimah's Wiladah, and to see the community members here. It's a big pleasure for me. Thank you very much, Masood. Thank you very much. વ્યાસભાઈ Assalamu alaikum everybody. First and foremost, I want to thank the senior chairman, Masood Bhai. Thank you for inviting us. We have a wedding, a happy moment in our family. Our niece is getting married, my sister's daughter, Asghar Bhai's daughter, Asghar Bhai Nattu. And thank you very much for inviting us. And I want to thank everybody for coming here today for the celebration of Sayyidah Fatimah Salam's Wiladah. And this is indeed a very wonderful thing you have been doing over the years, Mansur. Please continue the good work. We've got very good people around you also to support you, and a very good crowd. It helps in so many ways. It's very good for our upliftment of morale and people socializing and gathering together. So it's a very good thing, and we are very honored to be here today. And thank you very much for that. Jazakallah. તમે તમારા વેવાઈને અક્ષરભાઈને Asghar Bhai, you will ask to say a few words. Assalamu alaikum wa rahmatullahi wa barakatuh, everyone. I am here as a guest to hold my daughter's wedding. I invite you everyone to attend the wedding and make dua for her happiness, for everything to go smooth. But I also want to thank you everyone. Over the years I've been coming back here, but this is wonderful to see. The whole senior thing going on here, the warm vibes that have been coming through, the munachat. Today was a Charlie Small event for someone. He got a lot of du'as for his Marhoomeen, and may Allah subhanahu wa ta'ala give his father Jannah. And Masood Bhai, I really thank you for inviting us today. And I think maybe we should do this in the West more often. In New Jersey and New York, I will take this over and pass it to them. May Allah subhanahu wa ta'ala give the Mombasa Jamaat a whole lot of barakah. May He give you all long lives and the best of health. And thank you so much. હવે એક ભાઈનો ઉદ્દેશ બોલે અને એ ભાઈ મને મદદ ન કરી હોત તો મારા વિવાહ ના હતા. મારું જ્યારે માગવું ગયું અંબારેમાં
હોનરીભાઈ મોબાઈલે રહેતા હતા. તો એને પૂછવામાં આવ્યું કે મોમ્બાસાવાળો એ માસૂમ કેવો છોકરો હોય એને મને આસમાન પર ચડાવી દીધો. તો મારી બાયડી કે મને બીજા કોઈનું નામ નથી લો, આને જ પ્રેમનું છે. આવું તું મારા માટે કે ખોટું છું મને ખબર નથી. Bismillahirrahmanirrahim. Mostly people know me, who I am here. Born Mombasa, and this was our club. I'm back here, Panjo Mombasa, as we say. I was here last year, and we know what we were doing here when the Jaffery was playing, and we got Fazle Abbas. He knows our gang, how we were giving the support, and nice to see this club back again. I hope you give my regards to My wife. your wife. Yeah. Now she's my wife. Yeah, your wife. But she was my first girlfriend, you say. No, please, my regards. Okay, regarding this senior, I just want to say we have gathering, okay, there's two gatherings. One is Wednesday by Jamadee, and one gathering is on Tuesday. And I know a few people have attended. Anybody who comes abroad, our picture goes around the world, and we have a different atmosphere. All sports facilities. We have table tennis, carom, draft, darts, bowling, mini golf. So I invite you, anybody who is in London, make sure you have in your diary one Tuesday free in the morning, 10 o'clock we start, and we end with a salah and lunch. And if you please be in London, make sure you attend. And it will be benefit, and you can even take back and see what you can do to your town. Thank you, sir. થેન્ક યુ વરીભાઈ. આ ઉમરાને જાહેરાતને ખબર હવે ભૂલાય માણસો નહીં તમે લઈ જાઓ છો ને જાહેરાત તો ભાઈ. હવે કમ ટુ ધ એન્ડ ઓફ ધ પ્રોગ્રામ. માશાલ્લાહ આજે હાજરી સારી છે. આ દુઆગારો ફાતિમાની એની વિલાદત જોવા માટે આવ્યા છે. આપણે ભેગા થયા છે અલહમદુલિલ્લાહ. આજે કાલે રાતના દુઆનું પ્રસંગ છે ભાઈઓ, અને ભરવાની છે. જે પણ આવશે એન્ટ્રન્સમાં ગીત મળશે ને પાછા બહાર નીકળતો ત્યારે એની ગીત મળશે. તો વધારે હું મહેબૂબભાઈ Assalamualaikum warahmatullahi wabarakatuh. As you all know કે ફ્રાઈડેના આ ટાઈમે આપણી દુઆઓ પૂરી થાય છે અને ફિરિશ્તાઓ આવે છે. જે શરૂઆત કરે છે એના હસ્તે ગોલ્ડન પેન અને ગોલ્ડન ઇંકથી લખે છે એનું શરૂઆત ને બધું. આપણે ઇટ્સ ધ બેસ્ટ ટાઈમ કે આપણી દુઆ કબૂલ થાય. તો આપણા કુંભમાં જેટલા મરીઝો છે એના વાસ્તે આપણે દુઆ કરીએ કે આની શફાત મળી જાય. એક આપણો ભાઈ સખત બીમાર છે, ઓરિજિનલી એના ફાધર લોકો મોમ્બાસાવાળા, એ બહુ જ બીમાર છે દુબઈમાં. એના વાસ્તે આપણે દુઆ કરીએ કે અલ્લાહ એને જવાન છોકરો છે, અલ્લાહ એને શિફા આપે. આપણે ઇન્વાઇટ કર્યા બધાને કે જેના ઘરે આ શોક આવી ગયું છે. આપણે એ લોકોના અમવાતોને બધાને યાદ કરીને આપણે દુઆ કરીએ કે અલ્લાહ બધાને બક્ષી દે. આપણે અલ્લાહ આપણા બધા અમવાતોને બક્ષી દે. આપણે દુઆ કરીએ કે આપણે જે મરહૂમ થઈ ગયા અહીંયા બધે બાજુ એને લોકોને યાદ કરીને આપણે સૂરે ફાતિહા પડે. એના પહેલાં આપણા જે સ્પોન્સર્સ છે એ લોકોને અલ્લાહ એટલું બધું વધારે ઓલું કરે આપે, એ લોકો ઘડી આપણને સ્પોન્સર કરે. આપણે બધા માટે દુઆ કરીએ કે બધાને અલ્લાહ નેક અને તૌફીક આપે. સૂરતુલ મુબારકતુલ ફાતિહા. બસ હવે આપણી પાસે 15-20 મિનિટ છે. 6:30 દરમિયાન નમાઝ પૂરી થાય છે. આપણે બસ 6:35 નંબર કરી જશે. તો બિસ્મિલ્લાહ, જમવાનું તૈયાર છે ભાઈ. પ્લીઝ હેલ્પ યોરસેલ્ફ એન્ડ આવર પ્લેઝર. થેન્ક યુ.